હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ગાજર અને મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણું ખાવામાં એકદમ ટેસ્ટી અને બનાવવામાં એકદમ સરળ છે. આ અથાણું ખૂબ જ જલ્દી બની જાય છે. તમે આને રોટલી, પરાઠા, શાક અને દાળ ભાત સાથે મેઇન ડિશમાં સર્વ કરી શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. ખૂબ જ ઓછી સામગ્રી યુઝ કરીને આ અથાણું બની જાય છે. તો ચલો ગાજર અને મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાનું શરૂ કરીએ. અથાણું બનાવવા માટે મેં અહીંયા 70 ગ્રામ જેટલા મરચાંને સારી રીતે ધોઈને સૂકવીને આ રીતના નાના ટુકડામાં કાપી લીધા છે. મેં આમાં લાલ અને લીલા બંને મરચાં લીધા છે. લાલ અને લીલા બંને મરચાંને મેં વઢવાણી લીધા છે, જે આ રીતના આવે છે અને બિલકુલ પણ તીખા નથી હોતા. અને સાથે જ મેં 100 ગ્રામ જેટલી ગાજરને પણ સારી રીતે છોલીને ધોઈને આ રીતના ટુકડામાં કાપી લીધી છે. જો મરચાં તમને તીખા પસંદ હોય તો તમે તીખા પણ લઈ શકો છો. હવે મેં એક પ્લેટ લઈ લીધી છે. એની અંદર આપણે ગાજર એડ કરી છે અને લીલા અને લાલ બંને મરચાં પણ એડ કરી દીધા છે. હવે આપણે આની અંદર 1/4 ચમચી જેટલું મીઠું નાખીશું. અડધી ચમચીથી થોડુંક વધારે મીઠું છે. 1 ટેબલસ્પૂન જેટલો આપણે લીંબુનો રસ આની અંદર એડ કરીશું. અને હવે આપણે એને ચમચીથી જ સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે એને હાથથી મિક્સ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હાથથી આપણે એને આ રીતે થોડું મસળીને મિક્સ કરીશું તો ગાજર અને મરચાંમાંથી પાણી નીકળશે. તો હવે આપણે આની ઉપર એક પ્લેટ ઢાંકી દઈશું અને 10 થી 15 મિનિટનો આપણે આને રેસ્ટ આપી દઈશું. 15 મિનિટ પછી આપણે પ્લેટને હટાવી દઈશું અને અહીંયા તમે જોઈ શકો છો કે ગાજર અને મરચાંમાંથી થોડુંક પાણી અલગ થયું છે. 1 જ ચમચી જેટલું આ પાણી હશે. તો એ આપણે અથાણામાં યુઝ નહીં કરીએ, નહીં તો આપણું અથાણું બગડી જશે. એમ તો આપણે આને ઓછી ક્વોન્ટિટીમાં બનાવીને તાજું જ ખાવાનું છે, તો પણ આપણે પાણી યુઝ નહીં કરીએ. હવે એક પ્લેટની અંદર આપણે ગાજર અને મરચાંને આ રીતે નીચોવીને એડ કરી લઈશું, જેથી જે પાણી છે એ અંદર ના જાય. તો બધું જ આપણે આ રીતે નીચવીને એડ કરી લેવાનું છે. બધું એડ કર્યા પછી હવે આપણે આની અંદર 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન જેટલા રાઈના કોરિયા એડ કરીશું. રાઈના કોરિયાને મેં મિક્સરમાં હાફ ક્રશ કરી લીધા છે. તમારે આખા એડ કરવા હોય તો આખા પણ એડ કરી શકો છો. હવે આપણે આની અંદર 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન મેથીના કોરિયા એડ કરીશું. હળદર નાખીશું આપણે આની અંદર અડધી ચમચી જેટલી. અડધી ચમચી જેટલી આપણે આની અંદર હિંગ નાખીશું. 1/4 ટીસ્પૂન જેટલું આપણે મીઠું નાખીશું. હવે આપણે સારી રીતે થોડુંક આને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલને મેં ગરમ કર્યા પછી હુંફાળું થવા દીધું છે. હુંફાળું તેલ જ આપણે આમાં યુઝ કરીશું. એકદમ ગરમ કે એકદમ ઠંડુ તેલ આપણે આમાં યુઝ નહીં કરીએ. તો હવે ફરીથી આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બધું જ સરસ રીતે મિક્સ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, આપણું ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ ગાજર અને મરચાંનું અથાણું બનીને તૈયાર છે. તમે આને બહાર રૂમ ટેમ્પરેચર પર રાખીને 4 થી 5 દિવસ સુધી ખાઈ શકો છો. આ અથાણું તમારે તાજું બનાવીને 4-5 દિવસની અંદર ખાઈ લેવાનું છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.